वंदे मातरम विद्यार्थी मित्रों, आपणे आगळना विडियोमां जोयुं चेप्टर 8 सुधी। आजे आपणे आगळ जोईए नवुं चेप्टर, चेप्टर 9 खोखा अने रेखाचित्र। खोखा तो तमे जोया छे, पण रेखाचित्र एटले शुं? रेखाचित्र एटले के तमे आ प्रकारनुं एक चित्र बनावो तेने कहेवाय रेखाचित्र। अहींया आपेलुं छे, पहेलुं जोईए मीठाईनुं खोखुं। तमे बधाए मीठाईनुं खोखुं तो जोयुं ज हशे, तो एना उपरथी तमने अहींया एक टॉपिक आपेलो छे। जोईए, रम्या मीठाई खरीदवा गई। दुकानदारे मीठाईओ मूकवा माटे एक कागळना टुकड़ामांथी सुंदर एवुं गुलाबी खोखुं बनाव्युं। तमे अहींया जोई शको छो, तमने चित्रमां आपेलुं छे। ए एक कागळमांथी आवुं मस्त मजानुं एक पुठ्ठानुं खोखुं बनावे छे। जोईए, आपेला चित्रने जुओ अने तमारी जाते एक खोखुं बनावो। हवे तमारे पण आ प्रकारनुं खोखुं बनावानुं छे। कई रीते? तो जुओ, पाना नंबर 201 पर आपेला कट आउटनो उपयोग करो। तमे केटली झड़पथी ते खोखुं बनावी शकशो ए तमारे अहींया लखवानुं छे। तमे केटली वारमां ए खोखुं बनावी शको छो? पाना नंबर 201 उपर तमने आ रीतनुं एक चित्र आपेलुं छे। हवे तमारे आ चित्रनुं कटिंग करी अहींया तमे जे कॉर्नर देखाय छे ए कॉर्नर उपरथी कटिंग करी अने तमारे तमारी जाते एक बॉक्स छे ए तैयार करवानुं छे। जे रीते तमने अहींया चित्रमां आपेलुं छे मीठाईनुं बॉक्स, सेम एवुं ज बनशे। त्यार पछी घरे आवीने रम्याએ ખોખામાંથી મીઠાઈ કાઢીને ખોખાને સંપૂર્ણપણે ખોલી નાખ્યું। તેણે ખોખાના વધારાના ભાગને દૂર કર્યો, આથી ખોખું નીચે મુજબ દેખાવા લાગ્યું। હવે રમ્યા છે ઈ આ ખોખું ઘરે આવીને ખાલી કરી દે છે, એટલે કે એમાંથી મીઠાઈ કાઢી નાખે છે, અને ત્યારબાદ એ ખોખાની બીજી બધી બાજુઓ હોય એ કાઢી નાખે છે। અહીંયા તમને દેખાય છે એટલું રાખે છે, બાકીનું બધું છે એ કાઢી નાખે છે। ત્યારે આ પ્રકારનું તમને ચિત્ર જોવા મળશે। તેણે બીજા 4 આકારો બનાવ્યા, તે દરેકને તૂટક રેખાઓ પરથી વાળી શકાય છે। આમાંથી કઈ આકૃતિ એટલે કે આકારોની મદદથી ખોખું બનાવી શકાય તે તમે શોધી કાઢો। હવે અહીંયા જે ખોખાનું ચિત્ર આપેલું છે એ તમને આ રીતનું જોવા મળશે। હવે તમે અહીંયા આ જે બાજુઓ છે એને તમે અહીંયાથી ઊંચી કરશો એટલે ખોખું તૈયાર થશે। આ બે બાજુઓ છે આ રીતે, આ એક બાજુ છે આ રીતે, ત્યાર પછી અહીંયાથી આ રીતે કરશો અને આ રીતે વાળી દેશો એટલે ખોખું છે તૈયાર થઈ જશે। અને આ રીતનું ખોખું છે તમે માચિસ બોક્સમાં પણ જોયું હશે। તો આ રીતે તમે ખોખું છે એ બનાવી શકો। રમ્યા છે આ 4 ચિત્રો પ્રમાણે આકારો બનાવે છે। હવે તમારે એ નક્કી કરવાનું છે કે આ 4માંથી કયા એવા આકારો છે કે જેની મદદથી તમે ખોખું તૈયાર કરી શકો। તો જોઈએ, પહેલું છે એ હવે અહીંયા તમે જોઈ શકો છો, આ 4-4 બાજુઓ છે એને તમે વાળી દેશો એટલે ચારેય બાજુઓ તૈયાર થશે। આ એક બાજુ છે એ ઊંચી કરશો, અહીંયાથી એક બાજુ ઊંચી કરશો એટલે આના દ્વારા તમે ખોખું તૈયાર કરી શકશો। કારણ કે તમે જે આ ઉપરનું ચિત્ર જોયું હતું સેમ જ ચિત્ર છે, માત્ર આ જે બોક્સ છે એ અહીંયા છે। હવે તમે અહીંયાથી આમ વાળી દો તો આ બોક્સ છે આની સાથે જોઈન્ટ હશે, તો અહીંયા તમારી જગ્યા છે એ પૂરાઈ જશે। તો આ ચિત્ર છે એની મદદથી તમે ખોખું તૈયાર કરી શકો છો। તો અહીંયા આપણે ખરાની નિશાની કરી દઈએ। ત્યાર પછી બી છે એમાં જોઈએ, તમને અહીંયા ઉપર એવું કહેવામાં આવેલું છે કે જ્યાં તૂટક રેખા છે ત્યાંથી વાળી શકાય તેવું ખોખું બનાવવાનું છે। તો તમે અહીંયા જોઈ શકો, તમને અહીંયા તૂટક રેખા છે આ ક્રોસમાં આપેલી છે, અહીંયા સીધી છે, અહીંયા સીધી છે, અહીંયા પણ સીધી છે, પણ અહીંયા પણ પાછી ક્રોસમાં છે, તો આના દ્વારા તમે ખોખું તૈયાર કરી શકો નહીં। તો અહીંયા તમે ખોટાની નિશાની કરી શકો। ત્યાર પછી આ જે છે એ સેમ આ રીતનો જ બોક્સ છે, તો આના દ્વારા તમે ખોખું તૈયાર કરી શકો, તો અહીંયા ખરાની નિશાની કરી શકાય। ત્યાર પછી આ જે ડી આકૃતિ છે એના દ્વારા તમે ખોખું તૈયાર કરી શકો નહીં, કારણ કે તમને અહીંયા એક જ સાઈડ બોક્સ આપેલું છે, બીજી સાઈડ અહીંયા બોક્સ આપેલું નથી।
तो आना द्वारा तमे खोखू तैयार करी सको नहीं। तो तमने अहीं पूछेलू हतुं के एवी कई आकृति छे के जेनी मददथी तमे खोखू तैयार करी सको, तो के ए अने सी। तो आपणे अहीं लखी दईए ए अने सी। त्यार पछी आगळ जोईए, अहीं आपेलू छे के आकारोने वाळीने समघन बनावो। तमे આગળના ધોરણમાં પાસો કઈ રીતે બનાવવો એ શીખી ગયા, તો પાસો જે રીતે બનાવીએ છીએ એને જ આપણે સમઘનની રીત પણ લઈ શકીએ, કેમ કે પાસાની છે 6 બાજુઓ છે, એના માપ એક જ સરખા હોય છે, તો એને આપણે સમઘન પણ કહી શકીએ। તો આનું ઉદાહરણ તમે પાસો પણ લઈ શકો કે સમઘન છે એનું ઉદાહરણ કયું છે, તો કે પાસો। એ બુદ્ધા એક ચોરસ કાગળનો ઉપયોગ કરીને સમઘન બનાવવા ઈચ્છે છે। તે જાણે છે કે સમઘનની દરેક બાજુ ચોરસ છે। સમઘન છે એ ક્યારે કહેવાય, કે જ્યારે તેની 6 6 બાજુઓના માપ એક જ સરખા હોય અને એ ચોરસ હોવા જોઈએ, તો જ તમે એને સમઘન કહી શકો। જો લંબચોરસ હોય તો તમારે એને લંબઘન કહેવું પડે, પણ તમારે અહીંયા જોઈએ છે સમઘન, એટલે 6 6 બાજુ છે એ ચોરસ હશે અને એ 6 6 ચોરસના માપ એક જ સરખા હશે। તો અહીંયા તમને બે આકૃતિ આપેલી છે, જોઈએ। અહીંયા આ વ્યક્તિ છે એવું કહે છે કે સમઘનને કેટલી બાજુઓ હોય છે, સમઘન છે એને કેટલી બાજુઓ હોય, તો કે 6 બાજુઓ હોય છે। 6 બાજુઓ હોય, ચારે ચાર બાજુઓની સાઈડ, એક ઉપર અને એક નીચે, એટલે 6 બાજુઓ હોય છે। ત્યાર પછી તેણે બે અલગ અલગ આકૃતિઓ બનાવી, અહીંયા તમે જોઈ શકો એવી બે અલગ અલગ આકૃતિઓ છે એ બનાવે છે। હવે આના દ્વારા એ સમઘન બનાવી શકશે કે નહીં એ પણ જોવાનું રહેશે। જોઈએ, અહીંયા જે આકાર છે સેમ એવો જ આકાર તમને અહીંયા પણ જોવા મળે છે। હવે તમારે એ જોવાનું છે કે આના દ્વારા તમે સમઘન છે એ બનાવી શકશો। તો જોઈએ, અહીંયાથી આપણે આ રીતે વાળી દઈએ આને, અહીંયાથી આ રીતે, ત્યાર પછી અહીંયાની સાઈડ આવી રીતે, અને ત્યાર પછી આ જે બોક્સ છે એ તમે આ રીતે વાળી દેશો, એટલે તમારી પાસે 6 6 બાજુઓ છે એ થઈ જાય છે, ક્યાંય પણ ખાલી રહેતું નથી। જો તમારી પાસે ખોખું ખાલી ન રહેતું હોય તો એ સમઘન બનાવવા માટેની સાચી આકૃતિ કહેવાય, અને જો અહીંયા તમને એક પણ બાજુએ બાકી રહી જતું હોય ચોરસ, તો એ આકૃતિ છે એ સમઘન બનાવવા માટે ઉપયોગી થતી નથી। પણ આ આકૃતિ છે એના દ્વારા તમે સમઘન બનાવી શકો છો, તો આનાથી બનાવી શકાય। ત્યાર પછી બીજી આકૃતિ આપેલી છે એ પણ જોઈએ। અહીંયા જે આકૃતિ છે સેમ એ જ રીતની છે, અહીંયા વચ્ચે 4, 1 અને 2, એટલે 6 થઈ ગયા। હવે આના દ્વારા આપણે જોઈએ તો આ જે ચારે ચાર બાજુઓ છે એ બાજુઓની થઈ ગઈ, એક ઉપરની અને એક નીચેની, તો આ સમઘન છે એ બંધ થઈ ગયો, એક પણ બાજુએ ખુલ્લો રહેતો નથી, તો આના દ્વારા પણ સમઘન બનાવી શકાય છે। ત્યાર પછી જોઈએ આગળ, શું આ બંને આકારોને વાળવાથી સમઘન બની શકે, તો કે હા, આપણે હજુ હમણાં જ જોઈ ગયા કે બંને આકાર છે એ સમઘન બનાવવા માટે સાચા છે। ઓછામાં ઓછી એક વધુ આકૃતિ બનાવો કે જેને વાળવાથી સમઘન બની શકે। હવે તમારે એક સમઘન બની શકતી હોય એવી આકૃતિ અહીંયા બનાવવાની છે, તો એ તમારે જાતે બનાવવાની રહેશે, અથવા તો તમે આ રીતનું અહીંયા આકૃતિ કરશો, અહીંયાથી આ ઊભી લાઇનિંગ, ત્યાર પછી અહીંયાથી 1 2 3 અને 4 બોક્સ, અહીંયાથી આ 4 બોક્સ, આ રીતે એક બોક્સ છે એ ઉપરનું અને એક બોક્સ છે એ નીચેનું, એટલે કે 1 2 3 4 5 અને 6 બોક્સ તમે લઈ લો, અને જે આકાર આકૃતિ બને છે આના દ્વારા પણ તમે સમઘન છે એ બનાવી શકો છો। આના સિવાયની બીજી એક આકૃતિ છે એ તમારે જાતે હોમવર્કમાં અહીંયા દોરવાની રહેશે। આ રીતનું તમે કટિંગ કરી અને પણ જોઈ શકો છો કે આના દ્વારા તમે સમઘન બનાવી શકો કે નહીં। ત્યાર પછી સમઘનની દરેક બાજુનું ક્ષેત્રફળ શું થશે? હવે ક્ષેત્રફળ તમને જોવા કીધું છે દરેક બાજુનું, એટલે તમારે એક ચોરસનું ક્ષેત્રફળ જોઈશે। હવે અહીંયા આ જે બોક્સ છે એ 1 સેમી હોય
અહીંયા પણ એક સેમી હોય એટલે કે એક સેમીનું ચોરસ બોક્સ છે તો લંબાઈ અને લંબાઈ તો તમે સમઘન માટે અહીંયા ચોરસનું ક્ષેત્રફળ છે એનું સૂત્ર મૂકી શકો અહીંયા તમારે ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર છે એ યાદ રાખવાનું છે ક્ષેત્રફળ શોધવા માટે તમારે લંબાઈ લંબાઈ ગુણ્યા લંબાઈ લેવાની લંબાઈ છે એ એક સેમી ગુણ્યા લંબાઈ છે એ એક સેમી એટલે એક એકુ એક જો તમારી પાસે અહીંયા એકની જગ્યાએ બે હોત તો તમે લંબાઈ ગુણ્યા લંબાઈમાં બે લેત તો બે ગુણ્યા બે થાત તો બે દુ ચાર પણ તમને અહીંયા આપેલા છે એક તો અહીંયા એક ગુણ્યા એક એટલે એક પણ ચોરસ સેમી આવશે તો આ એકમ પણ તમારે યાદ રાખવાનો છે ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર થશે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ આ સૂત્ર છે એ તમારે યાદ રાખવાનું છે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે તમે અહીંયાથી ઊભી લાઈન પણ જોઈ શકો અને આડી લાઈન પણ જોઈ શકો આની આગળના ધોરણોમાં પણ તમે શીખી ગયા છો કે જ્યારે પણ તમારે આ જે ચોરસ બોક્સની સંખ્યા શોધવી હોય પાંચ હાર તમે આ સાઈડ લઈ લ્યો અને બે હાર તમે આ સાઈડ લઈ લ્યો એટલે ટોટલ કેટલા જણ છે એ તમારે જોઈતું હોય તો તમે આ બેનો ગુણાકાર કરતા હતા તો સેમ રીતે અહીંયા પણ કરવાનું છે અહીંયા એક સેમી છે અહીંયા પણ એક સેમી છે એટલે એક એકુ એક તો આ રીતે તમે ચોરસનું ક્ષેત્રફળ છે એ શોધી શકો છો અને ચોરસનું ક્ષેત્રફળ શોધ્યા બાદ જો તમને અહીંયા માપ છે એ સેન્ટીમીટરમાં આપેલું હોય તો ચોરસ સેમી અને મીટરમાં આપેલું હોય તો ચોરસ મીટર લખવું પડે આ બંને છે એ ક્ષેત્રફળના એકમો છે આ તમારે યાદ રાખવાના છે ત્યાર પછી એક એવી આકૃતિ બનાવો કે જેને વાળવાથી સમઘન ન બને હવે તમારે આમાં એક એવી આકૃતિ પણ બનાવવાની છે કે જેનાથી સમઘન બનતું ન હોય તો તમે આ પ્રકારની આકૃતિ છે એ લઈ શકો ધારો કે આપણે અહીંયા લઈએ ત્રણ બોક્સ છે એ ઊભા અને ત્યાર પછી અહીંયા આપણે લઈએ ત્રણ બોક્સ એટલે એક બે ત્રણ ચાર પાંચ અને છ આ છ દ્વારા તમે સમઘન છે એ બનાવી શકો કે નહીં એ તમારે જોવાનું આના દ્વારા સમઘન બનશે નહીં કારણ કે તમે આ ત્રણ બોક્સ અહીંયા વાળશો અને અહીંયાથી તમે આ સાઈડ લેશો એટલે બે ચોરસ છે એ ઉપરા ઉપર આવશે અને એક બાજુ છે એ ખાલી રહેશે એટલે આ આકૃતિ દ્વારા સમઘન તૈયાર થશે નહીં તમે આ રીતનું કટિંગ કરી અને પણ જોઈ શકો છો કે આના દ્વારા સમઘન બને છે કે નથી બનતું તો એવી હજુ એક આકૃતિ છે એ તમારે હોમવર્કમાં જાતે દોરવાની રહેશે ત્યાર પછી તમારી આસપાસમાં કઈ વસ્તુઓ સમઘન જેવી દેખાય છે તે અંગે ચર્ચા કરો તથા તે વસ્તુઓની યાદી બનાવો આપણે આપણી આજુબાજુમાં એવી કઈ કઈ વસ્તુઓ છે કે જે સમઘન દ્વારા જોઈએ છીએ તો કે ખોખું પાસો આવી વસ્તુઓ છે એ સમઘન કહેવાય છે તો આના સિવાયની પાંચ વસ્તુઓના નામ છે એ તમારે હોમવર્કમાં જાતે લખવાના છે કે જે સમઘન વસ્તુઓ હોવી જોઈએ તો અહીંથી આગળનું અધૂરું ચેપ્ટર આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું વંદે માતરમ